આપણા મંદિરનો જ છે આ રાસમ મંદિર છે. રાસમ મંદિરમાં લગભગ 7 ગલુડિયા વિહાયા છે એટલે એમની આ પ્રથમ બહાર આવવાની મુલાકાત છે અને આ સરસ એ બધા ધીરે ધીરે હવે ટ્રેન થાય છે ને અમારા કનકસિંહે એમના આજ આ મંદિરે લાવવાની કૃપા કરી અને આ મહારાજ શ્રી રાસમ મંદિરના એટલે જે કોઈ ભક્તોએ આવી કંઈ સેવા પહોંચાડવી હોય એ પોતાની રીતે પહોંચાડી શકે છે. સરસ આયોજન થશે. સીધા નદીમાં કૂદી જાય. હજી એમને શીખ્યા ના હોય ને હજી એમની આ દુનિયામાં બધી શરૂઆત છે. એ તો બહુ જો પેલી તોડીને કંઈ વાંધો નહીં પીવા દો પણ અહીંયા લઈ લો એટલે એનું વેસ્ટેજ ના જાય એ લઈ લો અને અહીં નામી દો આમાં. ભૂખ માણસને ભૂખ શું કરાવે યાર. આ મંદિર છે ઓમ નમઃ શિવાય શંકર ભગવાન ભોલેનાથનું આ મંદિર છે સરસ. એના આંગણામાં આ બધું આવી જાડી હોય ને ચાક માટીની આવી ઊંડી ના જુઓ સર તોય ભાઈ આ એક હતી કોને મેળ પડે એટલે પ્લાસ્ટિકની એ તૂટવા તો તોડી જ નાખશે જ તે. કારણ કે બીજી એવી એ તો લાવી દેવાની છે પતરી જેવી એવી આવે પ્લાસ્ટિકની નાનું એવું. હા થા બસ થાળીમાં ચાલે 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 આપણે તો થાળીમાં ચાલે બરોબર. અમારા કનકસિંહ બહુ સેવા ભાવી છે આ તો. કેટલા 8 છે અલ્યા મારું જબ્બર કહેવાય. 8 કૂતરીઓ છે અરે 8 કૂતરા કૂતરીઓ છે જબ્બર. અમારા કનકસિંહ બાપુ જેમના સાનિધ્યમાં આવવાથી મને તો ઘણો લાભ થયો ભલે બીજાને થયો ના થયો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન આ બધાને શાંતિથી જીવાડે કારણ કે જગ્યા સેફ છે એટલે જીવાની 100% સંભાવનાઓ છે. રોડ બહુ દૂર છે એટલે અસ્તુ. આઠ ગલુડિયા છે 4 અરે 9 છે અલ્યા એ 9 છે અલ્યા. રેકોર્ડ હશે હું કનકસિંહ. એ ચાલ 9 ગલુડિયા 9 ગલુડિયા